સુરત નેશનલ હાઈવે નંબર 8 ઉપર કોસંબા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ખાનગી બસ અને ટ્રક વચ્ચે સર્જાયેલા ગોઝારા અકસ્માતમાં 2 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અને અન્ય 7 વ્યક્તિઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હોય તમામને કામરેજની હોસ્પિટલમાં ખસેડાયા હતા। સુરતના કતારગામ વેડ રોડથી શ્રીજી ટ્રાવેલ્સની લક્ઝરી બસ કરી વડોદરા ખાતે લગ્ન પ્રસંગમાં હાજરી આપી બસ લઈ સુરત આવી રહેલા સુરતના માંગુકિયા પરિવારની બસ ચાલકને કોસંબા પાસે નેશનલ હાઈવે નંબર 8 પર સાવા ગામ પાસે ઈંટ ભરેલી ટ્રક પાછળ ધડાકા સાથે ભટકાવી દેતા બસમાં બેઠેલા 40 મુસાફરો પૈકી 2 યુવાનો ભાવેશ અને દિવ્યેશનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક યુવાન શૈલેષ માંગુકિયાનું ટૂંકી સારવાર બાદ મોત નીપજતા મૃતાંક તણ થયો હતો, જ્યારે અન્ય મુસાફરોને ઈજાઓ થતા તમામને કામરેજ અને સુરતની હોસ્પિટલે ખસેડાયા હતા। 25/24 રોજ વડોદરાથી સુરત આવવા નીકળેલા માંગુકિયા પરિવારના સુપ્રસંગમાંથી જ્યારે નંદલ પાટિયાની શીતલ હોટલની સામે લશ્કરી પસાર થતી તે ટાઈમે એક ડમ્ફર સાઈડ લેવા જતા જોયા વગર ક્રોસ કરવા જતા લશ્કરી એની સાથે ભટકાતા એક મોટો ગંભીર અકસ્માત થયો હતો, જે દરમિયાન સ્થળ પર જ 2 વ્યક્તિના મૃત્યુ પામ્યા હતા અને 10 જેવા ઈસમો સ્ત્રી પુરુષોને હોસ્પિટલમાં સારવાર દરમિયાન લઈ ગયેલા, જેમાં એક વ્યક્તિનું આજ સવારે મૃત્યુ પામેલ છે। નેશનલ હાઈવે નંબર 8 કોસંબા નજીક આવેલ સાવા ચોકડી છેલ્લા કેટલાય સમયથી મોતની ચોકડી બનીને રહી ગઈ છે। આ જગ્યાએ આજ દિન સુધી અસંખ્ય અકસ્માતો સર્જાતા કેટલાક નિર્દોષોના ભોગ લેવાયા છે અને હવે તો તંત્રએ આ ચોકડીને અકસ્માત ઝોન જાહેર કરી સાવધાનીના બોર્ડ મૂકે તો સારું। ઇન્દ્રમલ શાહનો રિપોર્ટ S9 ન્યૂઝ કામરેજ।